ઓકે, તો આજે આપણે શીખવાના છીએ અફેક્ટ અને ઇફેક્ટ એ બંને વચ્ચેનો ડિફરન્સ. આમ તો જો કે તમે આ બંનેના ખાલી અર્થ પણ જાણી લો કે અફેક્ટનો શું અર્થ છે અને ઇફેક્ટનો શું અર્થ છે, તો પણ તમને લગભગ ખબર પડી જ જાય. એમ છતાં પણ ઘણા સ્ટુડન્ટ્સના મારા ક્લાસીસમાં અને બીજે બધે બી ઘણા લોકો પૂછતા હોય છે અથવા તો ઘણા લોકો કન્ફ્યુઝ હોય છે કે અફેક્ટ ક્યાં યુઝ કરવું અને ઇફેક્ટ ક્યાં યુઝ કરવું. બરાબર, તો સિમ્પલ સેન્સની અંદર અફેક્ટ છે વર્બ, એટલે કે ક્રિયાપદ, જેનો અર્થ થાય છે અસર હોવી કે થવી. અને ઇફેક્ટ જે છે એ છે નાઉન, એનો અર્થ થાય છે અસર. તો આટલું તમે સમજી લો કે અફેક્ટ એટલે અસર થવી અથવા તો અસર હોવી, અને ઇફેક્ટ એટલે અસર. તો પણ તમને ખબર પડી જાય, કારણ કે તમે જો ગ્રામર થોડું પણ સમજતા હો તો ગ્રામરમાં વર્બ કઈ જગ્યાએ આવશે અને નાઉન કઈ જગ્યાએ આવશે એ ફિક્સ હોય છે ઇંગ્લિશ લેંગ્વેજમાં. બરાબર, હવે ગ્રામરના અને સેન્ટેન્સ પેટર્નના અને અલગ અલગ ટેન્સીસના જે વિડીયોઝ છે એ હવે પછી આપણે બનાવવાના છીએ. પણ એક સિમ્પલ સેન્સમાં જોઈએ તો સપોઝ કે હું આવું લખું છું, I have been affected with flu. બરાબર, તો આ જગ્યા ઉપર ઇફેક્ટ આવવાની શક્યતા 0 છે. તે ઇફેક્ટ આવી ના શકે, કારણ કે have been મતલબ કે જે ઓક્સિલરીઝ છે એના પછી અફેક્ટ જ આવવું જોઈએ, એટલે કે ક્રિયાપદ જ આવવું જોઈએ. બરાબર, એક બીજી વસ્તુ લઈએ, this medicine does not affect properly. બરાબર, તો આ એક ઓક્સિલરી છે does not, અને does not પછી હંમેશા ક્રિયાપદ જ આવવું જોઈએ. એ પછી અફેક્ટની જ વાત નથી, કોઈ પણ જગ્યા ઉપર તમે જ્યારે does not લખશો તો ક્રિયાપદ જ આવવું જોઈએ. જેમ કે does not go, does not come, does not see, does not watch, એવું બધું લખી શકો. એ જગ્યા ઉપર તમે does not પછી નામ આવે જ નહીં, જેમ કે does not chair એવું લખી જ ના શકો તમે, તો એ જગ્યા પર does not ઇફેક્ટ એવું તમે લખી નહીં શકો. એટલે આ જગ્યા ઉપર તો અફેક્ટ આવવાનું છે, શ્યોર છે. બરાબર, હવે આ જ વાક્યને જો તમે ઇફેક્ટમાં ચેન્જ કરવા માંગો છો તો આ રીતે લખી શકાય. બરાબર, this medicine does not have any effects. બરાબર, તો અફેક્ટ અને ઇફેક્ટ એ બંને વચ્ચેનો અર્થ સમજવા માટે તમારે બેસિકલી વાત એ યાદ રાખવાની છે કે અફેક્ટ જે છે એ ક્રિયાપદ છે અને ઇફેક્ટ જે છે એ અસર. ઇફેક્ટ છે એ નાઉન છે જેનો અર્થ થાય અસર. બરાબર, બીજા પણ થોડા એક્ઝામ્પલ લઈએ. Your salary is not affected by your experience. તો અહીં પણ જુઓ, આ ઓક્સિલરી છે એમિઝા, તો એમિઝા જોડે પણ ઇફેક્ટ ડાયરેક્ટ આવતું નથી, તો ત્યાં પણ તમારે વર્બ જ લખવું પડે, એટલા માટે આપણે અફેક્ટ લખ્યું છે. એટલે જો તમને જે વર્બ, નાઉન, એડજેક્ટિવ કોઈ પણ જે પાર્ટ્સ ઓફ ધ સ્પીચ છે એના તમને સ્થાન ખબર પડે, જે મેં પ્રીવિયસ વિડિયોમાં પણ કહ્યું હતું અને અત્યારે પણ એ જ વાત રિપીટ કરું છું કે જો તમે રેગ્યુલર રીડિંગ કરશો તો લગભગ તમારે કોઈ પણ પ્રકારના ગ્રામરના રૂલ યાદ રાખવાની જરૂર પડશે નહીં. બાય રીડિંગ આપણે ઇઝીલી વી કેન અન્ડરસ્ટેન્ડ ધેટ
અફેક્ટ અહીંયા આવે અને ઇફેક્ટ અહીંયા આવે. બરાબર? તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે રેગ્યુલરલી ફોલો કરશો તો નવું નવું ગ્રામર અને નવા નવા શબ્દો અને બીજું ઘણું બધું આપણે શીખી શકીશું. થેન્ક યુ.